હેલો દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ। તો આજે આપણે પુલાવ ભાત બનાવશું। તો તે માટેની સામગ્રી જોઈ લઈ। તો બાસમતી 1 કોડી ભાત લીધા છે અને સરસ ચોખ્ખા પાણીથી ધોઈ ગાજર, ટીંડોરા, ટમેટા, લીલા વટાણા, ફ્લાવર, કેપ્સિકમ અને લીલા 2 મરચાં અને ધાણા, વઘાર માટે ઘી, તજ, બાદિયું અને 4 લવિંગ અને મરી, મીઠા લીમડાના પાન, કાજુ, લીલવા દ્રાક્ષ, લીંબુ, સ્વાદ પ્રમાણે મીઠું, કાંદા, લાલ સૂકા મરચાં, આદુની પેસ્ટ, લસણની પેસ્ટ। હવે આપણે વઘાર કરી લઈશું। તો વઘાર માટે ઘી એડ કરી દઈશું। 2 ચમચી જેટલું ઘી છે। અડધું ઘી ને અડધું તેલ લેવું હોય તો એ તમે લઈ શકો। એકલા તેલમાં વઘાર કરવો હોય તો એકલા તેલમાંય કરી શકો, પણ હું અત્યારે અહીંયા ઘીમાં કરું છું। ઘી ગરમ થઈ ગયું છે એટલે લવિંગ નાખી દઈશું, બાદિયું, તજ, મરી, જીરું, મીઠા લીમડાના પત્તા, તમાલપત્ર, લાલ સૂકા મરચાં, એ બધી તતરી જાય એટલે પછી કાંદા, આદુ લસણની પેસ્ટ અને થોડીક વાર તતરવા દેવાનું। 2 મિનિટ સુધી ચડવા દેવાનું કાંદાને। વઘાર સરસ રીતે થઈ ગયો છે, તો હવે આપણે વેજીટેબલ ઉમેરી દઈશું। ફ્લાવર, લીલા વટાણા, ટમેટા, ટીંડોરા, ગાજર અને કેપ્સિકમ અને 2 લીલા મરચાં। તમે તીખું જો ખાતા હોય તો 2 મરચાં તીખા ઓછા થાય તો વધારે નાખવા, તો 4 મરચાં નાખી દેવાના, તમારા સ્વાદ પ્રમાણે વધઘટ કરાય। હવે આને થોડીક વાર આપણે સડવા દઈએ, 2 મિનિટ સુધી સાંકળી લઈશું। 2 મિનિટ થઈ ગઈ છે, હવે ભાત ઉમેરી દઈશું। 1 કોડી ભાત લીધા છે। એક કોડી ભાત હોય તો 2 કોડી પાણી લેવાનું। આપણે 1 કોડી ભાત લીધા તો 2 કોડી પાણી લેવાનું, આ એનું માપ, એટલે બધા છૂટા જ ભાત થાય। ચાલો 2 કોડી પાણી લીધું। હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું। સારી રીતે બધું મિક્સ થઈ ગયું છે, તો હવે આપણે એને 5 મિનિટ સડવા માટે ઢાંકીને મૂકી દઈશું। મીડિયમ ગેસ કરી દઈશું। 5 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ચેક કરી લઈશું। જો હવે થોડાક કાસા હોય એવું લાગે છે એટલે આપણે થોડું પાણી ઉમેરી દઈશું। અમુક ભાતમાં વધારે પાણી જોઈએ, અમુક ભાતમાં ઓછું પાણી જોઈએ, એટલે આપણે ચેક કરીને પછી જ પાણી ઉમેરવાનું, તો ભાત બધા છૂટા રહે। મીડિયમ ગેસે રાખ્યા એટલે 10 મિનિટ જેવું થશે, અને ફૂલ ગેસ હોય તો 5 મિનિટમાં સડી જાય, પણ આપણે ચેક કરી લેવાના। ફરીને ચેક કરી લેશું। તો જો તમે જોઈ શકો છો પાણી નથી,
અને સારી રીતે સડી ગયા છે. તો આજની મારી રસોઈ તમને ગમી હોય તો મારા વિડીયોને શેર કરજો, લાઈક કરો અને બાજુમાં બેલ આઇકન ઉપર ક્લિક કરો કે જેથી તમને ખબર પડે કે મારો નવો વિડીયો આવી ગયો છે. હવે આપણે દ્રાક્ષ ઉમેરી દઈશું, કાચું, અડધું લીંબુ, હવે આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. હવે થોડીક વાર માટે એને ઢાંકીને મૂકી દઈશું. પુલાવ બનીને રેડી છે. તો તમે જોઈ શકો છો કેટલા મસ્ત છૂટા છૂટા છે. જો એક એક દાણો બધા. હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. પુલાવ બનીને રેડી છે. તો હવે આપણે ધાણા એડ કરી દઈશું.